जाने का कारण वजीर जी अपने दिल्ली शहर के भीतर कैसा चल रहा है? बहुत अच्छी तरह से चल रहा है। ठीक है वजीर जी, कैदियों को कैसी सजा मिल रही है? बहुत बुरी तरह से मिल रही है। ठीक है, अगर आपके घर कोई अतिथि कोई मेहमान आएगा तो आपकी खातिर तैयारी कैसे करोगे? वो तो अच्छी बात है, लेकिन मेहमान आया तो उसको पलंग के ऊपर बैठना चाहिए। पलंग पर बिठाओगे? और वो नीचे बैठा तो अपन खड्डा खोद के खड्डे में बैठेंगे। ठीक है वजीर जी, आप बहुत चतुर है, मगर वो खड्डे में बैठा तो उसको खड्डे में ही दफना देंगे। वाह वाह वजीर जी वाह। लेकिन सुनिए, अपने घर पे मेहमान आया, बहुत दिन ठहराया, उसने अपने घर का पूरा कब्जा उठा लिया, उस मेहमान की तो ऐसी की तैसी। और एक सवाल मेरे मन में है, उसका भी आप उत्तर देना, अगर वो भाई होता तो? भाई हो तो अच्छी बात है, लेकिन भाई के लिए तो बहुत कुछ करना चाहिए। वो बात को छोड़ो और मेरी ये बात आप कान खोल कर सुन लो, ये धनवान पति बादशाह का दिल्ली दरबार है। हाँ, यहाँ पर नाम लेवे तो सिर्फ धनवान पति बादशाह का, दूसरे का नाम ले उसको मार मार कर मेरे पास ले आना। जो को जो। चलिए भजी। बंद करो ये तुम्हारा। अरे वो तू कौन छे के मने रामदेव नु नाम बंद करवा मांगे छे? ये दिल्ली शहर है, दिल्ली शहर के अंदर नाम लेना सिर्फ धनवान पति बादशाह का ही लेना है। तो तारा बादशाह ने जाई ने कह दे के गढ़वी ने मले। क्या है बजीर जी? ये कविराज है, समझ नहीं रहा, कब से समझ रहा हूं। कविराज तेरे को मालूम नहीं है, ये धनवान पति बादशाह के दिल्ली दरबार में दूसरे का नाम लेना मना है। मुझे जरूर खबर छे कि तू धनवान पति से, तू जवेरा पति से, तू हाथी घोड़ा नो पति छे, पर रामदेव नवखंड नो धनी छे, नीला नेजावारो बार बीज नो धनी, एनु नाम बंद करावनारो एवो तो ओरी कोण छे? कविराज कविराज, तेरे रामदेव ने तेरे को क्या दिया? टुकड़े रोटी के लिए गांव गांव भटकना पड़ता है, ये बादशाह की शरण में आ जा, तेरे को ऐसो आराम की जिंदगी दूंगा। अरे बादशाह, ऐसो आराम की जिंदगी एमा कोई मजा नहीं। बादशाह राम नो नाम ले अने भक्ति कर, एनो तू प्राण जोई ले अने तारी एक जवारा मुखी नो प्राण जोई ले। कविराज कविराज, यहाँ पर नाम लेने वाले को ये बादशाह उसका धड़ से मस्तक अलग कर देता है। धड़ से मस्तक तारे अलग करू छे तो मारा रामदेव नो परचो जो तारे जो होए तो एनी बेन रामदेव ना लगन में जई रही छे, एने तू लोट तो तने रामदेव नी खबर पड़से के आ हिंदू नो पीर रामदेव कोण छे। बजीर जी, ये कविराज मेरे को पागल लगता है, वो खुद ही रास्ता बता के गया। वो लगता ही पागल था मेरे को तो। तुम अपने दिल्ली शहर के भीतर से चोटे को बुलाओ, उसको बोलो के रामदेव की बहन शगुना उसकी शादी में जा रही है, उसको लूट कर आए। ठीक है हुजूर। चोटो ओ चोटो ओ चोटो ओ चोटो ओ चोटो। कहाँ घूम रहे कब के तुम? सलाम वालेकुम। सलाम वालेकुम। सलाम वालेकुम। अभी क्या काम बड़ा हमारा? अभी तो बहुत बड़ा काम आया तुम्हारे लिए। हम काम तो पैसे के लिए करते हैं।
पैसे के लिए करते हैं, छुटक में करते हैं, जत्था बंद करते हैं, चोरी तुम लोग सब कुछ करते हैं। ये मंदी है इसलिए सब कुछ चलता है। तो सुनिए, रामदेव की बहन सगुना उसकी शादी में जा रही है रामदेव की, तो उसको लूटना है हरियाणी वन में। लूटने का है? लूटने का है। पैसा मिलेगा? पैसा तो बहुत मिलेगा, लूट के माला लेके आओगे तब। ठीक है चलो लूटते हैं। ये बंदूक बंदूक लगा के रखा, चलाना आता है कि फिर ऐसे ही घुमाते रहते हो पूरा? पहले बंदूक नहीं, पहले आप वो तलवार देख लीजिए। तलवार की तो धार ही नहीं है। तो बंदूक चला के दिखाऊं? रुक जा अभी तो। मैं दिखा रहा हूँ आपको। मेरे को नहीं दिखना है, ठीक है तुम चोरी करके आना। ठीक है चलो। छोड़ी दो रत्ना काका ने लेवा करना। सब कुछ माल ले लेना हो, नहीं का पैसा नहीं मिलेगा अपने को। पिंगल थी निकली त्यारे हैयानी अंदर घणी आमती, परंतु है हाम आज हरियाणी वन अंदर अधूरी रही गई मारा वीर। आवा हाली रे ए हाली ने मारा पावलिया कर मारा जाओ। आवी तो ये रे एन पोगी पोकराण घट रे ए बाधवड़ा विरा मरा वगड़ा मारे लुटानी जो। अरे मातोश्री मातोश्री सूतो होतो ने मने आज एवो सपनो आवी रह्यो छे के बेन सगुना ने કઈ સંકટ પડી રહ્યો છે દીકરી? નહીં નહીં બેટા, તને આરપમ પર થઈ રહ્યો છે, પરંતુ સુઈ જા બેટા। નહીં માતુશ્રી, ખરેખર સપનું સત્ય છે, માટે આપણો જૂઠો હાથ છોડીને મને રજા આપો, બહેનની વારે જાઓ। નહીં નહીં બેટા, રંગમહેલમાં જઈ અને સુઈ જાઓ। હા માતુશ્રી હાથ પકડી ગયા છે, તે માને તેમ નથી, તો ચાલ એક સ્વરૂપ માતુશ્રી પાસે રાખું અને બીજા સ્વરૂપે બેન સગુનાની વારે જાઓ। આવી પીગાલતી એ હું પોકરણ વિરાર કબરતી હાલી જાઓ। આવી વેરાણ થઈ એ હરિયાણ
વાળા વીર ઘરથી નીકળી ત્યારે હૈયાની અંદર ઘણી આમ હતી મારા વીર, પરંતુ એ હામ આ હરિયાણી વન ની અંદર અધૂરી રહી ગઈ. પણ મંગળ મંગળ ફેરા ફેરવી અરે રે મને વડાવી પરદેશ, પણ મારા ઓડલે મારા ઓડલે આવ્યા વીરા બાંધવા, અરે રે મારા જાજા મનના કોડ હે વનના પંખીડાઓ, કોઈ યાત્રાળુ અહીંથી પોકરણગઢ જતો હોય તો તેને સંદેશ આપજો કે વીર રામદેવની બેન શગુના આ હરિયાણી વન ની અંદર લૂંટાઈ ગઈ છે. આવી દુષ્કરે એરુએ રે બાદવા મારી રે આખ લડિયા, આવા નહીં તા એ પિંગલ ને નહીં તા પોકણ રે એ બા મારા વીર આજ લાજ રાખજે. આવા ભણકારા એવા ગેરે બાંધવા મોત ના રે માથે જવ, આવી ભીજાય રે એ ચુંદલડી વીરા મારા પડી ગઈ આ રાતલડી વીરા વન મારે લુટાણી જાવ. પણ મંગળ મંગળ પણ બણ કરા બણ કરા વાગે માથે મોત ના, અરે રે અમે ઘેરાઈ ગયા વગડા મજાર, પણ જીવયું પાર જીવયું પાર વીરા મારા જમણા ફિરે, અરે રે જેમ તે તરયું બરબાજ હવા નીલોડે હે ઘોડે રે આવ્યા રે એ શગુના બેની હાસુડાને લૂસો જો દેન હાસુડાને લૂસો જો, અરે બહેન આસુડા લૂસ
અને જો આજ તારો વીર તારી વારે આવી ગયો છે બહેન. હે વિધાતા, તારા કેવા લેખ પહેલું ભાઈ બહેન નું મિલન યાદ સામા. અરે બહેન, બહેન સમય થી પહેલા અને ભાગ્ય થી વધારે કોઈ ઇન્સાન ને કઈ મળ્યું નથી અને મળવાનું નથી બહેન. માટે કહે તો ખરી બહેન કે તારી આ દશા કોને કરી છે? હે મારા વીર, મારી આ દશિયા આજુબાજુના ચોટાઓ કરી છે. અરે બહેન, ચોટાએ તારી આ દશા કરી, રત્નો વીરો ક્યાં ગયો હતો બહેન? વીરા, રત્ના વીરા ને ત્યાં ઝાડે બાંધી મૂક્યો છે. અરે રત્ના, ઉઠ રત્ના, તને બંધન માંથી મુક્ત કરું છું રત્ના. જય રામદેવ, હા રામદેવ, હું મારી જવાબદારી નિભાવી ન શક્યો અને તમે હું મારી વારે હતા અને તમને અહીંયા ધક્કો પડ્યો, એને બદલીમાં મને માફ કરો. નહીં રત્ના, ઉઠ રત્ના, આમાં તારી કોઈ ભૂલ નથી. એ ઇન્સાન તો એક નિમિત્ત છે કે મન જાણે કે મેં કર્યું, કરતલ દુજો કોઈ, હાજર્યા સો અધવચે રહે, હરી કરે સો હોય રત્ના. ખરેખર તે તો મોટો ઉપકાર કર્યો છે, તે મને ઋણી બનાવી દીધો છે રત્ના. માટે તારી જિંદગીની અંદર સદાય આવા શુભ કાર્ય કરતો રહેજે અને આ કાર્યમાં તને ભીડ પડે ને તો મને યાદ કરજે રત્ના, હું તને સમર્ય સાથ દઈશ. અવશ્ય રામદેવ. હા બહેન, કહે તો ખરી બહેન કે તારો શું શું માલ લૂંટાણો છે? ચાલ જીવ, આજે હું જૂઠું બોલું, કારણ કે જો રામદેવને સત્ય હકીકત કહીશ તો તે જરૂર ચોરટાઓની વારે જશે અને તેથી તેને વિઘ્ન પડશે. માટે ચાલ જીવ, આજે હું જૂઠું બોલું. ચોટાઓ ઘણા બધા છે. અરે બહેન, બહેન તું તારા વીર ને ઓળખતી નથી. એ ચોટા કદાચ હજાર કા ન હોય. બહેન મારી મમતા છોડો અને આપ રત્નાવીરા સંગે ભોકરણ સીધાઓ. બેન, હું હમણાં તારો ગયેલો માલ કદાચ 14 ભુવન ની અંદર ચોટા ગયા હશે ને, તો હું માલ તારો પરત લાવું છું. માટે રત્નાવીરા સંગે આ ભોકરણ સીધાઓ બહેન. હા તો વીરા, સમયસર પધારજો. અવશ્ય મારી બહેન. હવે થાય અમારા રામ રામ ડાયરા ને આ કોનું ખેતર પેતે ફેલવો તો કેજો. Okay.
दिखाई नहीं दे रहा है। अरे चोटाओ, तमे जे अपराध कर्यो छे, जे मारी बहन नो माल लूट्यो छे, ई माल तमे परत करो। तमे देखो कुछ दिखाई नहीं दे रहा है। चोटाओ, तमे देखता थसो, तमारो कोट पण मटी जशे। माल परत करो। અને હા ચોટાઓ, ખરેખર તમને તમારી ભૂલ સમજાઈ ગઈ છે, અને તેમ તમારા મહારાજા બાદશાહને જઈને કહેજો કે પાપી અભિમાની, તારું અભિમાન છોડ અને રામદેવનું શરણું લઈ લે। એટલું કહેતા છતાં એનું અભિમાન ન ઉતરે તો એને કહેજો લડાઈ કરવી હોય તો તૈયાર રહે। ઠીક હે, લૂટકા માલ કિધર? વો તો બાદશાહ રામદેવ જી થા, उसने पूरा माल ले लिया है। अब बोला है कि आपका बादशाह को बोलना, जो उसको जूत करना है तो भी आ जाए और शरण में भी जाना है तो भी आ जाए। शरण में? हाँ, ये बादशाह कभी भी झुकेगा नहीं। जाओ कहर, आप जा सकते हो। वो आप झुक लो, वही अच्छा है। ये बादशाह के आदमी को परेशान करने की आग, ये बादशाह के दिल में ज्वालामुखी की तरह जल रही है। आज आज उठे रामदेव, ये आग तेरे लहू से बुझाऊंगा। आज मक्का के हथियार बादशाह अकेला लड़ेगा। बादशाह तो मारे तारो अभिमान तो जरूर उतारो ऊपर से मटे। तैयार था? तैयार तैयार। Thank you.
पीर जी मेरे को माफ कर दीजिए। हाँ बादशाह, बादशाह खरेखर है तेरी आंख उघड़ी गई है। बादशाह हूँ तने माफ करू छू, आज थी अभी कभी भूल नहीं करता हूँ। नहीं नहीं पीर जी, मैं कितना पापी हूँ जो आपको समझ नहीं सका और आपकी बहन को हरियाली वन में लूटा, मैं आपको पहचान नहीं पाया पीर जी। हाँ बादशाह, बादशाह आज थी कोई पर बहन दिखरी हम रण जंगल नी अंदर फरती होए तने परेशान नहीं करतो, ने हैरान नहीं करतो। नहीं नहीं पीर जी, ये गरीब दास की एक अर्जी है, आप वो मेरी अर्जी पूर्ण करो पीर जी। अवश्य बादशाह, खरेखर हज तू रंगाई गयो छे, तने आज सत्य नु भान थई गयो छे, तारो अभिमान ओगरी गयो छे, माटे तारी अर्जी हूँ अवश्य पूर्ण करीश, माटे कहे बादशाह एवी तारी शू अरज छे। पीर जी, ये गरीब दास की एक ही अरज है, आप मेरे दिल्ली शहर को पावन कीजिए, मैं तुम्हारा बड़ा मंदिर बनाना चाहता हूँ और अब तुम्हारे पैर मेरे दिल्ली शहर के भीतर। अवश्य बादशाह, धन्य छे तने, खरेखर हाथ तने रंग लागी गयो छे, माटे हूँ मारा पावन तारा दिल्ली शहर नी जरूर राखीश अने तारी दिल्ली शहर पावन पण करीश। बादशाह रुकिए पीर जी, मैं फूल बिछाता हूँ, आप उसके ऊपर चलना। अवश्य बादशाह अवश्य।
જગજીતાય નાગાન નાય શ્રુતિ જગન વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુ તે કન્યા પધરાવો સાવધાન શાંતકારમ મુદંગ શયન પદ્મનાભ સુરેશ વિશ્વધાર ગગન સુદસ મેઘ વરણ સુલાગમ લક્ષ્મીકાંત કમનયન યુગી વિદ્યા નિગમ્ય વંદે વિષ્ણુ ભવ ભય સર્વલોકિક નાથ ઓમ સૃષ્ટિ ના ઇન્દ્રો વ્રધી સ્વાહા સૃષ્ટિ ના પોખાયે વિષહ વેદાહ સ્વસ્તિ ના તારક્ષ અરિષ્ટાનેમી સ્વસ્તિ નો બૃહસ્પતિયે નમઃ તેનું મંગલ વર્તતે વરકન્યા સાવધાન હે સ્વામી આપે તો અનેક પરચા પૂર્યા માટે મારો પણ ઉદ્ધાર હા સતે મેં તમને જે દ્વારિકાની અંદર વચન આપ્યું હતું એ આજ વચન પૂર્ણ થાય છે કારણ કે તમારું શરીર જે કારું કદરૂપું અષ્ટવકું હતું એમાંથી તમને હું મુક્તિ અપાવું છું અને તમારું શરીર કંચન વર્ણું બનાવું છું માટે સાંભળો સતી હે ઉઠો ઉઠો સતી હે તમને રામો દે ઉઠાડે આજે ઉઠો ઉઠો સતી હે તમને રામો દે ઉઠાડે ઝટ ઉઠી તમે પગલી આડો ગયો આખું પગલા માનો ગયો ઉઠો ઉઠો સતી તમને રામ દે ઉઠાડે રામ દે ઉઠાડે હે પહેલું પહેલું માંગલિયો મંગલ
सर्वदा सिंधु सरस्वती कावेरी काशी जड़े समिन समिन करो ओम स्वस्ति ना इंद्रो वृद्धि स्वाहा स्वस्ति ना पोखा एक सह वेदाह स्वस्ति ना तारक स अरिष्टानेमि स्वस्ति ना बृहस्पतये नमः चौथो मंगल वर्तते रामदेव जी महाराज सावधान। अरे गौर महाराज मंगलिया बंद करो। अरे एनो शुभ कान महाराज। अरे गौर महाराज हाज मने हेटकी आवी रही छे माटे सांभळो। ए आवे हेटकी हे मने आवे हेटकी रे हे आवे हेटकी हे मने आवे हेटकी रे बेनी सगुना संभाळे रे नी आवे हेटकी आवे हे जे पीरे मने आवे जो पीरे आवे जो। रामदेव जी हमारी कोई भूल थई गई हो तो हमने माफ नहीं सोढ़ाओ। हमारी तुम्हारी कोई भूल नहीं कारण कि मारी बहन ने कई संकट आयु छे माटे मारे जवू पड़से सोढ़ाओ। हाँ तो रामदेव जी बीजी लग्न विधि तमे त्यां पोकड़ करजो। अवश्य सोढ़ाओ बाकी ने विधि अमे पोकड़ अवश्य पूरी करशो। ₹500 रामजी भाई वेलजी भाई बकुतरा तरफ थी आवे छे धन्यवाद। अरे तो भी जाओ मातोश्री। कारण बेटा। अरे कारण एक ही छे मातोश्री कि बेन सगुना ने मोकलो। हाँ सर बेन सगुना ना थे पूर्ण करवा दे मातोश्री माटे आप तो भी जाओ। नहीं बेटा बेन आवी सके तेम नथी एटला माटे तो हूं आवी छु बेटा। अरे मातोश्री एनो हूं कारण जाणी सकू छु के बेन केम नथी आवी सके। बेटा बेन बीमार पड़ी गई छे એટલે બેન નહીં આવી શકે એટલા માટે તો હું આવી છું બેન। અરે માતુશ્રી માતુશ્રી આ તમે શું વાત કરો છો હે હેવી દુનિયાની કઈ બેન હોય કેના વીરના લગ્ન થતા હોય અને એને વીરના વીરને પૂછવાનો હોય કદાચ માતુશ્રી બહેન મરણ પથારીએ પડી હોય ને તો વીરને પૂછવા માટે ઊભી થઈ જાય માટે આપ હાથ છોડો અને બહેનને મોકલો। હા બેટા જો તો આવડી હાથ કરતો તો બેનને મોકલો। અવશ્ય માતુશ્રી। અરે તો ભી જા બહેન કારણ મારા વીર એનું કારણ એક જ છે બેન કે તારા વીરે એવો શું અપરાધ કર્યો છે કે આજ શુભ પ્રસંગ ઉપર શુભ અવસર ઉપર તારે કાળા વસ્ત્ર ધારણ કરવા પડ્યું। હે મારા વીર જો તને એવું લાગતું હોય કે આ કાળા વસ્ત્ર ધારણ કરવા પાછળ કોઈ કારણ છે તો લે આ કાળા વસ્ત્ર હું હમણાં જ ઉતારી મારા વીર। બહેન બહેન આ શું વાત કરે છે કે શરીરના વસ્ત્ર ઉતારવાથી જે હૃદયની અંદર દિલની અંદર જે દુઃખ છે ને બહેન એ દૂર નથી થઈ જતું માટે જે સત્ય છે એ સત્ય બતાવો બહેન મારી આવી શું ભૂલ થઈ ગઈ છે। હે મારા વીર તું તો બધું જાણે છે છતાં મને પૂછી રહ્યો છે મારો સાચો હીરો ખોટો થઈ ગયો મારા વીર। અરે બહેન કહે તો ખરી કે તારા વીર થી અમૂલ્ય હીરો તારો એવો કયો થઈ ફડ્યો કે તારો વીરની પણ આજ યાદ નથી આવતી એ હીરાને યાદ કરે છે જાણી શકું છું બેન કે હીરો કોણ છે।
આવો સોનાનો સૂરજો મારો સત્ય હકીકત બતાવી દે બહેન, આપ જૂઠું સાને બોલે છે? નહીં નહીં મારા વીર, તું બધું જાણે છે છતાં પણ હજુ મને પૂછી રહ્યો છે. અરે બહેન, તું અમારા ભાણું ભાણી તો વાત નથી કરતી ને? હા વીરા. અરે બહેન, મારો ભાણું ભાતો સેજ ભુવનની અંદર નિંદ્રા કરી રહ્યો છે ને તું આવું બોલે છે? સતાય, તારા વીરની વાત ઉપર જો તને વિશ્વાસ ન હોય તો હું મારા ભાણું ભાને બોલાવું. હે ઉઠો ઉઠો ભાણું ભા, હે તમને મામોજી બોલાવે. એ હવે ઉઠો ઉઠો ભાણું ભા, હે તમને મામોજી બોલાવે. હે ઝટ ઉઠી તમે, ઝટ ઉઠી તમે નિદરાયો જાગો જીઓ. સુખી રહો ભાણુભા. અરે બહેન જો, અમારો ભાણુભા તારી નજર સમક્ષ હાજર છે બહેન. હવે તારા આંખના આંસુડા લૂસ અને મને પ્રેમથી હરખથી હેતથી મારી આરતી ઉતાર, મને ચાંદલો કર બહેન.
રેખા બેન તારા આંખની અંદર આંસુ હું નથી જોઈ શકતો માટે બહેન આજથી તારા દુઃખના દાડા પૂરા થઈ ગયા છે બેન એનું કારણ મારા વીર એનું કારણ એક જ છે બેન કે આજ દિવસ સુધી તું દુખિયારીને દુખિયારી રહી છે પિંગળગઢની અંદર તને મેણા ટોણા સિવાય તને કાંઈ નથી મળ્યું બહેન માટે આજથી તારે પોકળગઢ નહીં જવું પડે બહેન એનું કારણ કારણ એક જ છે બહેન કે આજથી તને આ પોકળગઢ નું રાજ તને કાપડામાં આપું છું બહેન ખમા મારા વીરને જુગ જુગ જીવો મારા વીર અને હા બહેન આના માટે તારે મને એક વચન આપવું પડશે બહેન વીરા તને વાત કરી હોય એમાં વચનની જરૂર પડશે હા બહેન અમુક વાત એવી હોય છે કે એ વાતમાં પણ વચનની જરૂર પડે છે બહેન હા વીરા તો મારું વચન છે માટે વાત કરો હા બહેન જો તું વચન આપી ચૂકી હોય તો આ વચન મારું તારી કણે અમાનત રહેશે કારણ કે જ્યારે મારો સમય આવશે ને આ વચન માગવાનો સમય આવશે ત્યારે હું અવશ્ય વચન માગીશ મારી બહેન ઠીક છે મારા વીર હા વચન મારું તારા કણે અમાનત છે અરે પિતાશ્રી મારે તમારી કણે એક વાત કરવાની છે પિતાશ્રી હા બેટા અવશ્ય જે કંઈ હોય તે પ્રેમથી કહી શકે હા પિતાશ્રી વાત એમ છે કે આપણે આ રાજ્યના ગાય અને વાસળડા ઓલી ગરીબ ઘરની જે ડાલીબાઈ છે ને એને ચારો આપવાના છે માટે તમારું શું કહેવું છે હા બેટા જેવી તારી ઈચ્છા જો એ ચારવા તૈયાર હોય તો અવશ્ય ચારો આપીશ હા પિતાશ્રી તો રાજ્યની અંદરથી આપણે ડાલીભાઈને બોલાવીએ આવો ખેલા ભાઈ આવો મહારાજ અમે ને અત્યારે યાદ કર્યા મહારાજ નમસ્કાર સુખી રહો રામદેવજી નમસ્કાર સુખી રહો ડાલીભાઈ હા ડાલીભાઈ તમને બોલાવવાનું કારણ એક જ છે કે અમારા રાજ્યના ગાય અને વાછરડા તને ચારવા પણ છે કારણ કે તને ગૌ સેવાનું ફળ મળે અને ડાલીભાઈ તમારી નજર સમક્ષ રહે એટલે અમારા રાજ્યના ગાય અને વાસળડા તને ચારવા પણ છે માટે કહે ડાલીભાઈ તારું શું કહેવું છે રામદેવજી હું વાસળડા જરૂર ચારીશ પણ મને એક વચન આપો તો મારે તમારી સાથે એક વાત કરવી છે અરે ડાલીભાઈ એવું તારું શું વચન છે કે તારે વાત કરવી છે માટે જા ડાલીભાઈ આજ મારું વચન છે તું પ્રેમથી વાત કરી શકે છે હા રામદેવજી તમે જ્યારે અવતાર લીલા પૂરી કરી અને સમાધિ લેશો એ સમાધિ લેવો તે પહેલા હું સમાધિ લઉં આ શરત તમને મંજૂર હોય તો હું જરૂર ચારીશ અવશ્ય ડાલીભાઈ ડાલીભાઈ ખરેખર તું તો ત્રિકાળ જ્ઞાની છે તને પહેલાથી જ ખ્યાલ પડી ગઈ કે તારા વીરનો સમય પૂરો થાય છે મારા પહેલા તે તારો રસ્તો સાફ કરી લીધો છે ડાલીભાઈ માટે વચનની ખાતર આ શરત મને મંજૂર છે ડાલીભાઈ જરૂર ચારીશ રામદેવજી હા ઘેલા ભાઈ તમારી પુત્રીને અમે અમારા રાજ્યના વાસણા ચારો આપવા છે હા વીરા અવશ્ય આપો માટે અમારું ગરીબ ઘર છે અમારું ગુજરાન કેમ ચાલશે હા ઘેલા ભાઈ તમે ચિંતા ના કરો તમારું ઘર ગુજરાનનું ખર્ચ રાજ્ય તરફથી મળી જશે ઘેલા ભાઈ અને હા ઢેલડી નગરના રાજા રાવત રણસિંહના વાયક આવ્યા છે તો મારે પાઠની પૂજાએ જવું પડશે માટે આ રણુજાની ગાદીનું રક્ષણ મારા માસિયાઈ ભાઈ હરભુજીને સોંપવાનું છે તો મારે ચાલ હું હરભુજીને બોલાવું બોલાવે અચાનક મને બોલાવવો પડ્યો એવું તમારી શું કામ પડ્યું છે મારું હા માસીયાઈ
તને બોલાવવાનું કારણ એક જ છે કે મને ઢેડી નગર ના રાજા રાવત રણસિંહ નું વાયક આવ્યું છે માટે મારે પાઠ ની પૂજા જવાનું છે માટે ભાઈ તારે આ રણુજા ની ગાદી ની સંભાળ રાખવાની છે અવશ્ય વીરા અરુણજા ની ગાદી ની સંભાળ હું અવશ્ય રાખીશ પાછા સમયસર વહેલા પધારજો અવશ્ય હરભુજી અને કદાચ રાજ્યની સંભાળ રાખતા તમને કઈ જરૂર હોય તો તમે જણાવો હરભુજી નહીં રામદેવજી આપને હું અંતરપૂર્વક રાહ જોઈશ સમયસર વહેલેરા પધારજો જેથી જ્યાં સુધી મારે બની શકે ત્યાં સુધી હું રાજ્યની સેવા કરીશ કારણ કે મારાથી આટલા બધા મોટા રાજ્યની સેવા થઈ શકે નહીં એટલા માટે જ કહું છું હરભુજી કે રાજ્યનો કારભાર મોટો છે કદાચ તમને કોઈ વચન ની જરૂર હોય તો હરભુજી યાદ કરો પછે ભવિષ્યમાં પસ્તાવ ન પડે હરભુજી નહીં રામદેવજી પસ્તાવવાની કોઈ વાત નથી આપ વાયકે જાઓ છો અને હા રામદેવજી મને એવી શંકા છે કે આપ કદાચ સમાધિ લઈ જાઓ તો એના પહેલા મને દર્શન આપવા પડશે અવશ્ય હરભુજી હરભુજી આ તારા માસી ભાઈ રામદેવ નું વચન છે સમાધિ થી પહેલા તમને દર્શન જરૂર આપીશ અને કદાચ સમાધિ લઈ પણ ગયો ને તો હરભુજી આ વચન ને ખાતિર હું તમને દર્શન જરૂર આપીશ આ મારું વચન છે જય હો જય હો હા સ્વામી ઓસ્તાના અને જબકીને જાગી ગયા હા સતી હું જ્યારે રંગમહેલ ની અંદર સૂતો હતો ત્યારે મને બહુ ભયાનક સપનું આવ્યું અને સપનામાં મેં જોયું કે આપણો પુત્ર રામદેવ આજે સમાધિ લઈ રહ્યા છે નહીં સ્વામી સપનાની વાત કોઈ દિવસ સત્ય ના હોય પરંતુ આપને માન્ય મને આવે તો બેટા રામદેવને બોલાવો હા અવશ્ય બોલાવો બોલાવવાનું કારણ એ છે કે આજે હું જયારે રંગમહેલ ની અંદર સૂતો હતો ત્યારે મને સપનમાં આપ સમાધિ લઈ ગયા હો નહીં સ્વામી જણાયું રામદેવ તો તમારી સામે જ છે નહીં માતુશ્રી ખરેખર જે પિતાશ્રી કહી રહ્યા છે સપનાની વાત સત્ય છે સત્ય છે એનું કારણ એક જ છે કે આજ મારા ધારેલા કાર્ય ભક્તોને જે ભક્તિના ફળ આપવાના હતા અસુરોના સંહાર કરવાના હતા આજ મારા તમામે તમામ કાર્ય પૂરા થયા છે માટે આજ મારો સમાધિનો સમય આવી ગયો છે અને જે સપનું છે ને સપનાની વાત સત્ય છે પિતાશ્રી માટે રામા સરોવરની પાર ઉપર મારી સમાધિની તૈયારી કરાવો અરે બેટા આપ શું બોલી રહ્યા છો કારણ કે સમાધિની રજા આપવી તો બહુ કઠિન છે બેટા અરે પિતાશ્રી તમને શું દ્વારિકાનું વચન વિસ્મૃતિ થઈ ગયું છે માટે સાંભળો પિતાશ્રી હવા દ્વારિકા હમ કોલા ધારે
તમને જે મેં દ્વારિકા ની અંદર વચન આપ્યું હતું એ વચન પ્રમાણે આજ મારી અવધિ પૂરી થઈ છે પિતાશ્રી, માટે વીરા વિરમદેવ ને બોલાવી રામા સરોવર ની પાર ઉપર મારી સમાધિ ની તૈયારી કરાવો. હા બેટા, તો હું આજે વિરમદેવ ને બોલાવું. અવશ્ય બેટા. અરે રામદેવ, આ હું શું સાંભળી રહ્યો છું? હા વીરા વિરમદેવ, જે પિતાશ્રી કહી રહ્યા છે ખરેખર સત્ય છે. સત્ય છે, એનું કારણ એક જ છે વીર, કે આજ મારા ધારેલા કાર્ય તમામે તમામ પૂર્ણ થયા છે. આજ મારી અવધિ પૂરી થઈ ગઈ છે. માટે વીરા, રામા સરોવરની પાર ઉપર સમાધિની તૈયારી કરાવો. નહીં નહીં વીર રામદેવ, સમાધિ પિતાશ્રીની હોય, મારી હોય. આપ આ નાની એવી 54 વર્ષની ઉંમરમાં સમાધિની વાત કરી રહ્યા છો, માટે નહીં વીરા રામદેવ. અરે વીર શેસાઈ, આપ તો શું નથી જાણતા હે, કે આ પૃથ્વીનો ભાર પણ તમારા શિરે છે. શું તમને વિસ્મૃતિ થઈ ગયું છે કે તમને યાદ કરાવવું પડશે? માટે સાંભળો શેસાઈ. હવા પૃથ્વી ના હિલનારા પૃથ્વીનો ભાર છે વીરા, અને એ ભાર હરવો કરવા માટે તો મારું અવતરણ થયું હતું વીર. અરે વીર રામદેવ, આ તારી લીલા કેવી અટપટી છે એ તો મને નથી સમજાતું, પરંતુ તારી વાત પણ જૂઠી ન હોઈ શકે, માટે તારી વાત સાંભળી અને હું ઓડા લોકોને બોલાવી અને રામેશ તરાવ સમાધિ ખોદાવું છું. અવશ્ય મારા વીર. સમાધિ કરો.
જો સમાધિ ખોદાઈને તૈયાર થઈ ગઈ હોય તો ખરેખર મારો સમય પણ પૂર્ણ થઈ ગયો છે. કારણ કે આ તો શુભ પ્રસંગ કહેવાય, શુભ અવસર કહેવાય. માટે તુરાવો આ પ્રસંગે આરતી નોબત શંખ અને ઝાલર વગડાવો. રામદેવજી સમાધિ લેતા હોય એવું જણાય છે. માટે હે ગાય માતાઓ, વાસરો બંધો, આજ દિવસ સુધી મેં તમારી સેવા કરી. સાંજે રામા સરોવરમાં જળ પી અને ઘેર જાજો, તમારું રખવાનું રામદેવજી કરશે. સબોર ત્યાં ખોદશો નહીં. અરે ડાલીભાઈ, ડાલીભાઈ તું ગાંડી તો નથી થઈ ગઈ ને? સમાધિ ખોદવાની ના પાડે છે? અરે રામદેવજી, આ સમાધિની જગ્યા તો મારી છે. હા ડાલીભાઈ, આ સમાધિની જગ્યા તારી છે, એનું પ્રમાણ શું છે તારી કણે? હા રામદેવજી, અહીંયા ખોદાવો, એમાંથી આંટી દોરો અને કાંસકી નીકળશે. હા ઓડા લોકો, આ સમાધિની અંદરથી શું નિશાની નીકળી છે? હા ડાલીભાઈ, ખરેખર ડાલીભાઈ હું તો તારી કસોટી કરી રહ્યો હતો. એ હા, દુનિયાને કદાચ એમ થતું હશે કે ડાલીભાઈ અશુદ્ધ છે, પણ દુનિયા ક્યાં જાણે છે કે ડાલીભાઈ તો ત્રિકાળ જ્ઞાની છે. માટે ડાલીભાઈ, આપણા વચનની ખાતિર આપ સમાધિમાં સીધાઓ અને સોધામ જઈ અને મારી સેવા અને સામાયાની તૈયારીમાં રહેજો ડાલીભાઈ. જેવી તમારી આજ્ઞા, મને રજા આપો રામદેવજી. અવશ્ય ડાલીભાઈ. હેલો, હે નાથ, અનેક જન્મોથી ભક્ત આપની સાથે હોય છે, તો હું પણ આપની સાથે જાઉં છું આપના સેવા અને સામિયા માટે. બોલો રામદેવજી મહારાજ કી, હિંગલાજ માત કી. અરે ઓડા લોકો, ત્યાં સમાધિ ખોદવાનું ચાલુ રાખો. જો સમાધિ ખોદાઈને તૈયાર થઈ ગઈ હોય તો મારો સમય પણ પૂર્ણ થઈ ગયો છે. આપ સર્વે સાથે મળી અને મને પ્રેમથી સમાધિની રજા આપો. હલ હલ Happy.
લોકૈયા વિરા લોકૈયા હે મહા